હેલો વન્સ અગેન કમિંગ બેક સુષ્મા મારા હસબન્ડ ડૉક્ટર અનિલ અમે બંને એક નવી જ સરસ મજાની રેસીપી લઈને આપની સાથે આવી ગયા છીએ મારી ચેનલ સુષ્માસ કુકિંગ વિથ હેલ્ધી સાઇડકિકમાં વેલકમ. આજે આપણે બનાવીશું છાશનો મસાલો અને કાઠિયાવાડી ધાબા સ્ટાઇલ છાશ. ગરમી છે, ગરમીમાં ગરમીનું મારણ છાશ, ઠંડી ઠંડી કુલકુલ છાશ બહુ હેલ્ધી છે અને એમાં એ મસાલો નાખીને પીવામાં આવે ને ત્યારે એનો ટેસ્ટ તો ઓહો સો ડેલિશિયસ. એવો ટેસ્ટી મસાલો કેવી રીતે બનાવશું એ પહેલાં આપણે જોશું, પછી આપણે છાશ બનાવશું. એના માટે મસાલો બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ગેસ કરશું, ગેસને ધીમો કરશું અને મેં અહીંયા લીધું છે 1 ટેબલ સ્પૂન 1/3 કપ ધાણા, 1/4 કપ જીરું અને 1 ટેબલ સ્પૂન મરી, 1 ટેબલ સ્પૂન મેથી, 1 ટેબલ સ્પૂન અજમા, 1 ટીસ્પૂન હિંગ, 2 ટેબલ સ્પૂન મીઠું જોશે અને 1 ટેબલ સ્પૂન કાળા નમક સંચળ. મીઠું અને સંચળ તમે ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. તો આમાં સૌથી પહેલાં બધુંને શેકવાનું છે થોડું. તો આપણું ગરમ થઈ ગયું છે એટલે પહેલાં તો સૌથી પહેલાં મેથી નાખો શેકવા. આ બધું બહુ સ્ટ્રોંગ નથી શેકવાનું, કેમ કે મીડિયમ શેકવાનું છે. બહુ સ્ટ્રોંગ કરશું ને તો એની ફ્લેવર એકદમ સ્ટ્રોંગ આવી જશે. એટલે આ રીતે બધું લગભગ 5 મિનિટમાં શેકાઈ જશે. ઘણીવાર તમારી પાસે ઉનાળામાં સરસ તડકો આવતો હોય ને તો તમે તડકે પણ રાખી શકો છો, એટલે એ ટાઈપનું શેકવાનું છે. હવે એમાં આપણે આ ધાણા આખા લીધા છે એ નાખો. બધું બહુ ફટાફટ શેકાઈ જશે. હવે એમાં જીરું નાખો, ધીમા ગેસે શેકવાનું છે. કાળા મરી નાખો, જે મેં તમને માપ કીધું હતું એ માપ પ્રમાણે જ છે. મારા પરફેક્ટ માપ સાથે મસાલો બનાવશું ને બહુ સરસ થશે. અને આ અજમા નાખો. મેં 1 ટેબલ સ્પૂન અજમા, 1 ટેબલ સ્પૂન કાળા મરી લીધા છે, 1 ટેબલ સ્પૂન મેથી લીધી છે, 1/3 કપ આખા ધાણા અને 1/4 કપ જીરું. આ બધાને તમે સારી રીતે શેકો. ધીમે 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 શેકો. થોડું માઇલ્ડ શેકવાનું છે, મીડિયમ આંચે ગરમ થવા જેટલું જ શેકવાનું છે, જેથી એની ફ્લેવર કંઈક અનોખી આવે અને તીવ્ર ના આવે. ગેસ ફાસ્ટ કરો અને લગભગ આ બધું 2 મિનિટ થઈ શેકવામાં અને લગભગ શેકાઈ ગયું છે આપણું. થોડો કલર ચેન્જ થયો છે. હવે આને આપણે એકદમ ગેસ કરો બંધ અને હવે આપણે એને ઠંડુ પાડવું પડશે, કારણ કે આ બધું આપણે મિક્સચરમાં મિક્સચરમાં પીસવાનું છે. એટલે આપણે એને ઠંડુ પાડવાનું છે. ઠંડુ પાડવા માટે આપણે એને 5 થી 10 મિનિટમાં ઠંડુ પડી જશે. એટલે આપણે પછી એને શેકવાનું છે, મિક્સચરમાં પીસવાનું છે. આપણું આ જે આપણે શેકાતા બધા મસાલા એ હવે એકદમ ઠંડા પડી ગયા છે, કારણ કે મિક્સચરમાં પીસવાનું છે. એટલે આને એકદમ ઠંડુ જોઈએ, જે હાથથી તમે આમ ટચ કરી શકો. ટચ કરીને જોવાનું છે હાથથી. મિક્સચર પણ ગરમ અને મસાલા પણ અંદર ગરમ ગરમ. એટલે આ રીતે આપણે મિક્સચરનો જે બાઉલ છે એમાં પીસવાનું છે. મિક્સચર હું તમને હંમેશા કહું છું એમ પહેલાં જાર કાપીને ચેક કરો, પછી ચાલુ કરો. આપણે જોવાનું છે, આપણે એકદમ ફાઇન પાવડર બનાવવાનો છે આનો. એટલે આપણે જોવાનું છે કે આપણો પાવડર કેવો બન્યો. થોડો દરદરો લાગે છે, હજી થોડો પીસી નાખીએ આપણે. હશે. હવે આપણે એને સ્ટ્રેનરમાં લઈને ચાળવાનું છે. આ રીતે આપણો બની ગયો છે. એને
બધો જ લઈ લેવાનો છે. છેલ્લે એટલી આમાં ચીકણાઈ કરવાની છે. એટલો હેલ્ધી પાવડર છે ને કે તમે આમાં પાણી કે છાશ નાખીને પણ પી જશો. એટલો મસ્ત અને ટેસ્ટી પાવડર છે. આ રીતે એને આપણે સ્ટ્રેન કરી દેવાનો છે. ફરી તમે એકવાર આમાં કરો, બાઉલમાં નાખો, ફરી તમે મિક્સ કરી મૂકીશો. તમે જોઈ શકો છો, હાથથી તમે જુઓ તો એકદમ હવે થઈ ગયું છે. સ્ટ્રેનરમાં કરો. બહુ થોડું રહે ને ત્યારે લાસ્ટમાં તમને ના પીસવું હોય તો ચાલશે. તમે કોઈ ક્યારેય ચાલુ રસોઈમાં તમે આ બધા મસાલા દાળ શાકમાં ખવાય એવા જ છે, એટલે તમે ચાલુ રસોઈમાં આનો ઉપયોગ કરી શકશો. કંઈ પણ વસ્તુ ફેંકવાની નથી, પણ લગભગ બહુ રહ્યું જ નથી. તમે જોઈ શકો છો એકદમ ચડી ગયું. હવે આની અંદર આપણે આપણો આજે બધા મસાલા પીસી નાખ્યા છે. હવે એમાં આપણે એડ કરવાનું છે, સ્ટ્રેનરથી ગાળી લીધું, હિંગ આપણે અડધો ટેબલ સ્પૂન નાખવાની છે. હિંગ અને મીઠું જે આપણે 2 ટેબલ સ્પૂન નાખવાનું છે. અને સાથે સંચળ જે 1 ટેબલ સ્પૂન, અને બધાને સારી રીતે મિક્સ કરવાનું છે. લગભગ આ માપ બહુ પરફેક્ટ છે, તમને ચાખવાની જરૂર નહીં રહે. છતાં પણ મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે આગળ પાછળ કરી શકો છો. હવે આને સારી રીતે આપણે મીઠું ને બધું મિક્સ થઈ જાય ને એટલે ફરી એક વખત આને સ્ટ્રેનરમાં આપણે કરી લેવાનું છે. એટલે આપણું બધું જ જે હિંગ, મીઠું અને સંચળ એ પણ સરસ રીતે સ્ટ્રેન થઈ જશે અને બધું બરાબર પરફેક્ટ મિક્સ થઈ જશે. ડિલિશિયસ, હેલ્ધી, ડિલિશિયસ તો ખરો, ટેસ્ટમાં પણ એટલો સરસ અને હેલ્થ વાઇઝ પણ હેલ્ધી. જીરું, ધાણા, અજમા, જે તમને ઘણીવાર તમને પેટમાં અનડાઇજેશન હોય ને તો આ મસાલો એમને પાણી સાથે ફાકી લઈ લો ને તો પણ અતિ ઉત્તમ છે. કે નાના બાળકોને આપી દો કે ચાલ, નાના બાળકોને ભાવશે પણ ખરું કે આવો આ તો બહુ ચટપટ્યું છે, અને એને તમે એમ કહો કે તું આ દવા લઈ લે, તું અનડાઇજેશન જેવું હોય તો આમાં બધું જ છે. હિંગ, મેથી, અજમા, મરી, સંચળ, એટલે રાહત થઈ જશે. આવો આપણો આ મસાલો તૈયાર. આપણે આમાં પહેલાં નાખશું પિંચ ઓફ ફુદીના લીવ્સ. કાઠિયાવાડી મસાલા સ્ટાઇલ છાશ, ધાબા સ્ટાઇલ છાશ બનાવવાની છે, એટલે આપણે પિંચ ઓફ ફુદીનાના લીવ્સ અને ધાણાના લીવ્સ નાખશું. પછી એમાં નાખશું, આપણે આજે 2 ગ્લાસ છાશ બનાવશું, 2 થી 3 ગ્લાસ. એટલે જનરલી આ છાશ જાડી બનાવવાની છે, એટલે જનરલી 2-2.5 ટેબલ સ્પૂન જેવું 1 ગ્લાસમાં જ જોશે. એટલે આપણે આ રીતે દહીં લઈશું અને એને બ્લેન્ડરથી ફેરવશું. એમાં ઠંડુ પાણી મેં લીધું છે ફ્રીજનું, ઠંડુ પાણી નાખશું. બને તો આઈસ્ક્રીમ નાખશું 2-3, એટલે એકદમ ચીલ થઈ જશે. અને ફરી એને બ્લેન્ડરથી ફેરવો. છાશ હંમેશા બ્લેન્ડરથી કરો ને ત્યારે આવું સાંકડા મોઢાવાળું હાઇટવાળું વાસણ લેવાનું, જેથી તમને ઉડે નહીં, પાક નીકળી જશે. એટલે આપણી હેલ્ધી ડિલિશિયસ છાશ રેડી.
હવે એને આપણે સર્વ કરશું. સર્વ કરવા માટે આપણે આઈસ ક્યુબ નાખશું અને આપણે જે આ છાશનો મસાલો બનાવ્યો છે ને એ નાખી દઈશું 1/2 ટેબલસ્પૂન. હવે એની ઉપર આપણે છાશ નાખીશું. ચમચીથી હલાવો. છે ને ગરમીનું મારણ, હેલ્ધી ડિલિશિયસ છાશ કોઈ પણ ઉંમરના નાના મોટા દરેકને ભાવે, કોઈને નડે નહીં એવી છાશનો મસાલો અને કાઠિયાવાડી ધાબા સ્ટાઇલ મસાલા છાશ. સો ડિલિશિયસ. ડૉક્ટર સાહેબ ટેસ્ટ કરશો? digestive, healthy, buttermilk with very nice integrate. Very nice. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયોઝ. અને જો તમને મારો વિડીયો ગમ્યો ને તો એક લાઈક ચોક્કસ આપી દેજો, સબસ્ક્રાઈબ પણ કરજો અને સાથે તમારા ફ્રેન્ડ્સને શેર પણ કરજો, જેથી તમને અને તમારા ફ્રેન્ડ્સને જલ્દી મારા નવા રેસિપીસ જોવા મળે.